બધાની જેમ તમને એક દી આંગણ દગો દેશે, ચિતા પર લાવીને તમને પછી ખાપણ દગો દેશે. આપણી ગુજરાતી ભાષાનો એક શબ્દ છે ખાપણ. માણસ મૃત્યુ પામે ત્યારે તેને જે સફેદ કપડું ઓઢાડવામાં આવે તેને ખાપણ કહે છે. કવિતામાં આ શબ્દ ઘણી વખત સીધી રીતે તો ઘણી વખત રૂપક તરીકે પ્રયોજાતો હોય છે. કવિ અનિલ જોશી લખે છે, છાપરે ચડીને મારું જીવતર બોલે તો એને કાગડો જાણીને માં ઉડાડજો, કાયાની પૂણીમાંથી નીકળે જે તાર એને ખાપણ લગીરે કોઈ પુગાડજો. તો કવિ પંકજ ચૌહાણ લખે છે, શબ ઉપર ઓઢાડવા ખાપણ હતું ના એટલે એ અભાગણ રાહ જોઈ રાતની બેઠી હતી. જ્યારે કવિ મધુસૂદન પટેલ લખે છે, જુઓ બચપણ અને ઘડપણ, જુઓ પહેરણ અને ખાપણ, મળે છે પ્રાસ તો સગપણ બધા સમજી જવાના છે.